કિશનભાઈ પ્રજાપતિ સાહેબ અને શાળાના શિક્ષક મિત્રો સાથે મળીને દીપ પ્રાગટ્ય વિધિ કરશે। દીપ પ્રાગટ્ય માટે કિશનભાઈ પ્રજાપતિ સાહેબ, એનટી વાઘેલા સાહેબ, એટી પટેલ સાહેબ, તાળીઓના ગડગડાટથી આપણે દીપ પ્રાગટ્ય સન્માન। તાળીઓનો ગડગડાટ ઓછો નહીં થવા દઈએ આપણે। હવે પછીના આગળના કાર્યક્રમમાં હવે અત્રે ઉપસ્થિત નાના ભૂલકાઓ, મહેમાનશ્રીઓ અને સ્ટેજ ઉપર બિરાજેલા મહેમાન એમનું સ્વાગત। તો સ્વાગત ગીત આપણે સમક્ષ લઈને આવે છે પ્રાથમિકની બાળાઓ। સ્વાગત ગીત માટે પ્રાથમિકની બાળાઓ આવશે।